બ્રેક બાદ હવે આગળ વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે આદ્યશક્તિ આરાધના પર્વ ચૈત્રી નવરાત્રિના પાંચમાનો અર્થે શ્રી જોરછટ જોગણી માતાના મંદિર ખાતે ચૈત્રી નવરાત્રિનો રંગ જામ્યો હતો અને ગરબા રસિકો ગરબાના તાલે ઘૂમતા નજરે પડ્યા હતા. પ્રાંતિજ તપોધન ફળી પાસે આવેલ દેવી પૂજક વાસ ખાતે આવેલ શ્રી ચોસઠ જોગણી માતાના મંદિર ખાતે છેલ્લા 200 વર્ષથી ચૈત્રી નવરાત્રિમાં ઉત્સવ યોજાય છે. તો ભાઈ ભક્તો પોતાની માનતા અહીં રાખતા હોય છે, જેમાં માંડવી તથા ગરબેની માનતા રાખતા હોય છે અને માનતા પૂર્ણ થતાં તેઓ રાખેલ માનતા પૂર્ણ કરતા હોય છે. તો મંદિર વ્યવસ્થાપક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રંગબેરંગી લાઇટોથી મંદિર સહિત મંદિર સંકુલ ચોકની સજાવટ કરવામાં આવ્યું છે. તો ચૈત્રી નવરાત્રિના પાંચમા નોરતે ગરબા રસિકો દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી, જેમાં ગરબા રસિકો માના ચોકમાં મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. તો મંદિર વ્યવસ્થાપક કમિટીના કિશનભાઈ, બીજલભાઈ, વિનુભાઈ, બાબુભાઈ, મનોજભાઈ, રમેશભાઈ, જીવણભાઈ સહિત 64 જોગણી માય મંડળ દ્વારા દર વર્ષની જેમ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જીલ રાવલ, જેડેશ ટીવી, પ્રાંતિજ. ધામ છે, આ ધામમાં 200 વર્ષ પહેલાના દેવી પૂજક જોડાયેલા છે. તે બધા સર્બેઓ હલી મળીને કરે છે જય જોગણી માની. આનંદ આનંદ રાખે મારી જોગણી મા. અમારી ચોસઠ જોગણી માતાનો ઉત્સવ અમે વર્ષોથી ઉજવતા આવ્યા છીએ. માતાજી મારે અમારા ગઈડા ગઈડા હતા, તો ચોસઠ જોગણી માનો અવસર અમે સારી રીતે ઉજવીએ છીએ. અમે બધા ભેગા મળીને ઉજવીએ છીએ. મારે એમને માતાજી અમને સહાય કરે છે અને એમને માતાજી સુખ શાંતિ આપે છે. મા ચોસઠ જોગણીમાં જય માતાજી, જય માતા, જય સનાતન ધર્મનો જય હો, જય જોગણી મા, જય વિહત મા. અમારી આ 200 વર્ષથી પરંપરા ચાલતી આવી રહી છે અને ચાલતી રહેશે અને દરેક હળી મરીને આ કાર્ય સંપૂર્ણ કરીએ છીએ તેનો અમને બધાને ગર્વ છે. જય જોગણી મા, જય.